વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી ઢેબરા બનાવીશું। તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ ઢેબરા આસાનીથી બનાવી શકાય છે। તેને તમે બપોરના ટાઈમે અથવા તો રાત્રે બનાવીને ખાઈ શકો છો। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે અહીંયા અમે 100 ગ્રામ રાજગરાનો લોટ લીધેલો છે, 50 ગ્રામ મોરૈયાનો લોટ લીધેલો છે, 2 ચમચી દહીં, 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી કોથમીર, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, 1 નાની ચમચી તલ, મૂળ માટે અને શેકવા માટે તેલ અને લોટ બાંધવા માટે જરૂર પ્રમાણે પાણી। તો ઢેબરા માટેનો પહેલાં આપણે લોટ બાંધીને તૈયાર કરીશું। તો તેના માટે એક મોટું બાઉલ લીધેલું છે, તેમાં આપણે રાજગરાનો લોટ નાખીશું, મોરૈયાનો લોટ નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, કોથમીર નાખીશું, તલ નાખીશું, આદુ મરચાંની પેસ્ટ નાખીશું। આપણને જે પ્રમાણે ઢેબરા તીખા જોઈએ એ રીતે આપણે પેસ્ટ નાખી શકાય છે। દહીં પણ સાથે જ નાખી દઈએ અને 2 ટેબલસ્પૂન મોણ માટે તેલ નાખીશું। બધું જ બરાબર હાથથી મિક્સ કરી લઈએ। અત્યારે આપણે ફરાળી ઢેબરા એવું નામ આપેલું છે અને આપણે થેપલા પણ કહી શકાય છે। હવે લોટ ને મસાલા બધું બરાબર મિક્સ થઈ ગયું છે। હવે તેમાં થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધીને તૈયાર કરીશું। લોટ આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતે જ બાંધીને તૈયાર કરીશું। આ લોટને આપણે રોટલીના લોટ જેવો થોડો ઢીલો જ રાખીશું, જેથી આરામથી થેપલા વણી શકાય। લોટ આપણો બંધાઈને તૈયાર છે, તેમાં આપણે થોડું તેલ નાખી કેળવી લઈશું। આ રીતે આપણે લોટ ઢીલો જ બાંધીને તૈયાર કરેલો છે। હવે તેને ઢાંકીને 5 થી 7 મિનિટ માટે રહેવા દઈએ। 5-7 મિનિટ બાદ ફરી આપણે લોટને થોડો કેળવી લઈશું। હવે તેમાંથી લુવા કરી લઈએ। જે સાઈઝના થેપલા અથવા તો ઢેબરા બનાવવા હોય એ સાઈઝના લુવા બનાવીશું। આ જ રીતે બધા જ લુવા બનાવીને તૈયાર કરી લઈએ। હવે આપણે બધા જ લુવા તૈયાર છે। રાજગરાનો લોટ અથવા તો મોરૈયાનો લોટનું અટામણ લઈશું। લુવાને આપણે અટામણ લઈ વણીશું। આ ઢેબરાની આપણે કોરું થોડી ફાટતી જશે, કારણ કે આમાં આપણે મોરૈયાનો લોટ અને રાજગરાનો લોટ લીધેલો છે। રાજગરાનો લોટ અને મોરૈયાનો લોટ ચીકણો નથી હોતો, જેથી તે તૂટતો જાય છે, જેથી આરામથી વણવું। જરૂર લાગે તો ફરી થોડો કોરો લોટ નાખીશું। આ રીતે ઢેબરા વણીને તૈયાર કરી લઈએ। આ જ રીતે આપણે બધા જ ઢેબરા વણીને તૈયાર કરીશું। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે આપણે તેને શેકીને તૈયાર કરીશું। તવી ગરમ થવા માટે મૂકી દીધેલી છે, થોડું તેલ લગાવી દઈશું, ઢેબરું મૂકીશું। ઢેબરાને આપણે મીડિયમ ગેસ પર શેકીશું। નીચેથી થોડું શેકાય એટલે તેને પલટાવી લઈએ, તેલ લગાવી દઈએ। આ ઢેબરાને આપણે ઉપવાસમાં કોઈ પણ ટાઈમે ખાઈ શકાય છે। આને બનાવતા બિલકુલ વાર નથી લાગતી। આ થેપલા ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે। ફરી ઉપર તેલ લગાવીશું। આ રીતે બંને સાઈડ શેકીને તૈયાર કરી લઈએ। ઢેબરું શેકાઈને તૈયાર છે, તેને પ્લેટમાં લઈ લઈએ। આ જ રીતે આપણે બીજા થેપલા પણ શેકીને તૈયાર કરી લઈએ। હવે આપણા રાજગરા મોરૈયાના ઢેબરા તૈયાર છે। આ ઢેબરાને આપણે ગરમા ગરમ ચટણી સાથે અથવા તો દહીં સાથે, સૂકી ભાજી સાથે ખાઈ શકાય છે। આ ઢેબરાની અંદર વ્યક્તિ દીઠ 600 કેલેરી આપતી આ વાનગી ઘણી સ્વાદિષ્ટ છે અને તે પચવામાં પણ હલકી છે।
તો તમે પણ વ્રત કે ઉપવાસમાં મોરૈયા રાજગરાના ઢેબરા જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.